ફોલ્ડ કર મોબાઈલમાં જાઉં ફોલ્ડ કર વચ્ચે અહીંયા હું ટકો ટકો નહીં અંધારું પડે અંદર આવો ચાલો જોઈએ તું બેસી જતા જગ્યાએ પાછળ કન્યા ફૂગો થવાનું બરાબર ઋષિ દીદી ગલત થઈ ગયું ઋષિ દીદી એ જે મને હોય એ આ બોક્સમાં નહીં હતું તો No. ઈ મેં બને હોય એ ઓર્ડરનું હોય ઓર્ડર પૈસા આવી લે પછી હવે આ બાજુ હોય એને મારવા મળે હું ગમ લગાડીને તો તરત ભીનો થાય કે નહીં એટલે હા આ વાસુ વાસુ અહીં ફરતે જ મારવાનું છે ખાલી ભીનું થાય ને એટલે જાય એ ગયું સમજી લેવાનું હવે અહીં પકડી લે તું કડક બે આવી છે અહીંયા અહીંયા નીચે નીચે દબાઈ દે આમ દબાઈ દે બસ દેખો મેડો કલર શું દેખાય દેખાઈશ કલર ફરી જાય હોય ને ગમ હોય ને હા ખબર છે તને આવું દેખાય છે અત્યારે ન દેખાય તો હું કઈ જાય ત્યારે દેખાય ખરાબ થઈ જાય પેપર ને હે ને કોઈ તે ઓરી ગમ નો હોય ખાલી ક્રાફ્ટ હોય એટલો બધો કામ લગાડતો તો ફાટી ગઈ તો છોડા દે કેપ્ટર મારી દેવી પહેલા ખૂણે ખૂણે ઊંધું માર્યું હા વાળા મારતો નહીં ઊંધું ઉપર જ જોવા દે પેલા માર પોળું તો કર સ્ટેપલર ને જરી આગળ જા દે હજી જોવું પડશે સીધું છે ને ભાઈ ये छोटा होगा ना नहीं तो आ तू नहीं खा ले बराबर थी बेचारा नहीं पासो સીધો રાખ બહુ કરી નાનું પડે ગયું રાઉન્ડર રાઉન્ડર સવારની વસ્તુ તો નથી આ દુખે છે નવી આમ રેખતો શું કરે હા ત્રણ દવા દેતો નહીં ઓય લાય કાઢી નાખો પકડ હા વાગે હું ગાઉં છું હા હું ગાઉં છું એ નહીં કંઈક મેસેજ આવતો હોય ને હવે ચાલો Pusieron ખોલતો બસ મમ્મી ઘડી ઊભી રહે તું ખોલવું નથી મારો વિડીયો સારો છે તઈ કપડા મૂકું છું, નાખી દેજો. વરસ ફૂલ થઈ ગઈ છે ને આવતો ને વિડીયો બંધ થઈ ગયો છે હાલ પણ તે કેમ કર્યું જો તો એ બધે મારું કરનો ખતમ કરતી આટલી હું ના લે આ પિંક વાળા મોટા કરું નાના કરી ઈ બસ બોલ બની જાય પછી કટિંગ કરી નાખે બધાય નો એમ કરાય નવ્ય કલર વાઇઝ કરાય કેટલી ઓછી આવે લાગે આપણને વધારે પણ આવે આની જે કવર જાડી જાડી કવરમાં આવ્યા એટલે પૂરી થઈ ગઈ પૂરી ખાલી એટલે જો ઘટ્યું એટલું નથી ગયું ને આમ કાચવા દે દીદી કેવો લાગતો એવું લાગશે ને તો આ સારા લાગશે ને તો ફ્લાવર ચીપકાઈ જવું બેસ્ટ
સનફ્લાવર નો લે હાદા એ ચિપકાડી દે આનો હાલ લાગે હવે લાગે ને હારા Pero mucho como si no lo હે no te digo tan mucho que mira que no le digo y ya પેલા મને એમ થયું આમાં લગાડું પણ મેં કીધું કેટલું મોંઘી થાય 100 રૂપિયા ઉપરનું કંડીલ થાય no me lo mucho escuela no 50 રૂપિયા વેચવાનું હોય ને 100 રૂપિયા નખાય 150 રૂપિયા કંડીલ થાય પછી 100 રૂપિયાની જ ખાલી આ જોઈએ માળાનું અરે રુચિ દીદી આપણું ગામ હે ay Lucy ay તો કેની થારું ટોપી લાગે છે હે તો કેની થારું ટોપી લાગે છે oh no que mucho no તો ફૂલડું નથી લગાડવું રેવા દે હે તો નથી લગાડવું ફૂલડું ચાલ તરી કરવા મળેલ ફટાફટ પાછું તું ને હાથ રાખશો ને ઈ દેખાય છે એ વિડિયો પાડી અંધારો ના થવું આનું કહેશો ને લાઇટનું કહેતો હતો ને હા ભૂલાઈ ગઈ ચાલુ કરતા હે ભૂલાઈ ગઈ ચાલુ કરતા જઈક અડાડ દેવાય આવ્યું નવું મને ખાતર એક તો ભર્યું આવી મોટી ટ્યુબ લે ને નવું તો સારું નકર નાની ટ્યુબ તરત પૂરી થઈ ગઈ અને જવું નથી એ તમને કરવા જ નથી દીવા મને એવું જ લાગે છે તને લાગે છે કરાય એમ મારું કરતું પડે એને ભલે લાગે તો ફાડી નાખી નવી આપણે કે આખો દી મહેનત કરી ને તને ધોવાનું કીધું ધોવાનું ફાડવાનું પમ લગાડી જાય રે એ ભાઈ આમ જો તો કેટલું કટ કરવું પડશે મારે ખાલી આ જાઓ દેખાડજો હા વચ્ચે છે ખબર નહીં ઓલી બાજુ લગાડીને સામે વિડીયોમાં આવે